નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ કટેશિયા સર્વોપરી સ્કૂલની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા ભાગની અંદર સ્વાધ્યાય 2.2માં ભાગ નંબર આ 3 છે કે છેલ્લા પાઠની અંદર આપણે છેલ્લે ચર્ચા દાખલા નંબર 2ની કરેલી હતી. હવે એમાં આપણે ધારવાની રીત શીખેલા હતા કે કેવી રીતના ધારવું, બરોબર છે? જેમ આપણે પહેલા રીતમાં એવું શીખ્યા હતા કે ધારવાનું કેવી રીતના, તો કે સૌથી પહેલા તો જે સંખ્યા તમને મેળવવાની કીધી હોય તો કે એને ધારી લેવાની, જો એક જ સંખ્યા શોધવાની કીધી હોય તો. પછી બીજી રીતમાં આપણે એવું શીખ્યા હતા, જો એની અંદર એમ કીધું હોય કે એક સંખ્યા બીજી સંખ્યા કરતા મોટી છે એવું, તો જે સંખ્યા નાની હોય એ ધારી લેવાની, બરોબર છે? હવે એના જ બેઝ ઉપર દાખલા નંબર આપેલો છે આપણને 3. દાખલા નંબર 3 ની રકમ જોવો તો એવું કે છે, એક સમદ્વિ બાજુ ત્રિકોણના પાયાનું માપ. અને સમદ્વિ બાજુ ત્રિકોણ એટલે તમને પહેલા તો એ ખબર હોવી જોઈએ, સમદ્વિ બાજુ ત્રિકોણ કેને કહેવાય? સમદ્વિ બાજુ ત્રિકોણ, તો સમદ્વિ બાજુ ત્રિકોણ નો મતલબ કે એની બે બાજુઓ કેવી હોય, સરખી હોય, અને શું કહેવાય? સમદ્વિ બાજુ ત્રિકોણ. હવે આપણને એમાં એવું કીધું એના પાયાનું માપ, એટલે આ એનો શું થયો કહેવાય? પાયો. આ શું થયો? પાયો. તો આ પાયાનું માપ આપેલું છે, બરોબર છે? તો હવે જવાબને લખવાની શરૂઆત કરીએ આપણે. પાયાનું માપ આપેલું છે 4/3 છે. ખાસ શું લખવાનું સાથે એનો એકમ, ભૂલાય નહીં, નહીતર માર્ક કપાઈ જાય, બરોબર છે? પેપરમાં ખાસ આપણે ગણિતમાં જોવાનું કે ગમે ત્યારે લખતા હોય ત્યારે ક્યારેક રકમ રૂપિયા લખવાના હોય પાછળ તો રૂપિયા લખવાના, એકમ આપેલા હોય તો એકમ લખવાના, એ ખાસ ભૂલવાનું થતું નથી. નહીતર સીધો અડધો માર્ક કાપવો હોય તો સર કાપી શકે દાખલામાં, આખે આખો દાખલો સાચો હોય પણ સેમી કે એવું કઈ લખેલું હોય નહીં તો, બરોબર છે? આગળ જોઈએ. જો ત્રિકોણની પરિમિતિ, હવે પરિમિતિ આપી છે આપણને, કેટલી આપી છે? 4/2/15 સેમી. હવે આ અપૂર્ણાંક મિશ્ર સંખ્યા છે, એને આપણે શું કરીએ તો કે અપૂર્ણાંકમાં ફેરવીએ તો ગુણાકાર, 15 × 60, 60 × 2 = 62, 62/15 સેમી, 62/15 સેમી. તો ત્રિકોણની બે સમાન બાજુઓની લંબાઈ શોધો. શું શોધવાનું કીધું આપણને? બે સમાન બાજુઓની લંબાઈ શોધવાની કીધી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધીમાં એવું શીખ્યા કે જે શું કરવાનું, શોધવાનું હોય એને આપણે શું કરવાનું હતું? ધારી લેવાનું છે. તો આપણે ધારી લેશું. શું ધારીશું? ધારો કે બે સમાન બાજુઓની લંબાઈ 1 સેમી છે. શું ધાર્યું આપણે? કે બે સમાન બાજુઓની લંબાઈ 1 સેમી છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ પાયો એ આપણને આપી દીધો હતો, આ માપ 4/3, આ બે સમાન બાજુઓની લંબાઈ આપણે ધારી કેટલી? 1. એટલે કે આ બે ધારી લીધી, આનું આપેલું છે, તો આ ત્રણેય બાજુ આપણને હવે મળી ગઈ. અત્યારના ખાતર આપણે એવું વિચારીએ કે આપણને ત્રણેય બાજુ મળી ગઈ, ને સાથે આપણને એની પરિમિતિ આપી છે આ ત્રિકોણની. તો હવે તમે શું કરશો વિદ્યાર્થી મિત્રો? તો હવે કઈ નહીં, સીધું પરિમિતિનું સૂત્ર, સમદ્વિ બાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર શું આવે? પરિમિતિનું સૂત્ર તો કે ત્રણેય બાજુના માપનો સરવાળો. ત્રણેય બાજુનો
સરવાળો. હવે પરિમિતિ આપણને ખબર છે કેટલી છે વિદ્યાર્થી મિત્રો, તો કે 62 ના છેદમાં 15 બરોબર છે. આગળ વધીએ, ત્રણેય બાજુ નો સરવાળો કરવાનો. તો સૌથી પહેલા આપણને જે આપેલી છે એની જાણકારી છે એની લખીએ. પાયો આપ્યો છે, પાયો તો કે 7 ના છેદમાં 3. હવે આ બાકીની બે બાજુઓ હતી, આ બે બાજુઓ એના નામ શું આપ્યા આપણે, લંબાઈ શોધી દે આપણે, સોરી લંબાઈ નો થાય આપણે બાજુઓ ના માપ થશે. શું થશે વિદ્યાર્થી મિત્રો, તો કે બાજુઓના માપ 1 સેમી છે. એટલે આ બંનેનું કેટલું કહેવાય, 1 સેમી, કે આનું માપ 1 સેમી અને આનું માપ 1 સેમી છે. તો મતલબ કે અહીંયા કણે તમે કેટલી વાર મૂકશો, 2 વાર, એક્સ વધતા એક્સ. શું મૂક્યું, 2 વખત મૂક્યું, એક્સ વધતા એક્સ. હવે 62 ના છેદમાં 15, 4 ના છેદમાં 3, એમને આ બંનેનો સરવાળો, એક્સ વધતા એક્સ એટલે 2x, 2 વખત આવ્યા એટલે 2x સરવાળો કરવો. એટલે હવે આપણે ખબર જ છે શું કરશો વિદ્યાર્થી મિત્રો તમે, તો કે સર આ x વાળી પદ છે એને એમને એમ રાખીશું, આ અપૂર્ણાંક વાળું પદ છે એને સામેની તરફ લઈ જઈશું. તો જો વિદ્યાર્થી મિત્રો આ પદ છે એ પહેલા અને સરવાળા વાળું છે, એટલે 62 ના છેદમાં 15 એને હું પહેલા લખી નાખું. હવે આ પદ છે 4 ના છેદમાં 3, એ કેવું કહેવાય, વત્તા, કઈ નિશાની વત્તા કહેવાય, એને બરાબર ની આ તરફ લઈ આવો તો કેવું થઈ જાય, બાદબાકી, એટલે અહીંયા થઈ જાય -4 ના છેદમાં 3. આ બરાબર ના બરાબર, આ વત્તા ની નિશાની લખવાની જરૂર નથી, હવે સીધા 2x. હવે અહીંયા છેદ નો શું આવે, લસા, ફરી પાછો લસા આવ્યો. જો વિદ્યાર્થી મિત્રો 3 અને 15 નો લસા આવ્યો, તો 3 અને 15 નો લસા તમને આવડે. હવે શું કરીશું, તો કે 3 નો ઘડિયો બોલીશું, પેલા 2 વડે તો હાલે જ નહીં, સીધો 3 વડે, 3 એકુ 3, 3 5 15. હવે 5 વડે સીધો, આ 5, આ 1 આ પૂરું થઈ ગયું, આ 5 એકુ 5, તો આગળ જેટલા વડે ભાગ લાવ્યો એ આપણો લસા. તો લસા આવ્યો લઘુત્તમ સામાન્ય અવયવ જેને કહેવાય, 3 ગુણ્યા 5, જવાબ આવે 15 આપણો લસા આવ્યો. હવે છેદમાં 15 લઈ આવવાના, તો અહીંયા તો આપેલા જ છે, તો આને એમને રાખીએ 62 ના છેદમાં 15, આમ નામ આ માઇનસ ના માઇનસ. હવે અહીંયા 15 લઈ આવવા હોય 3 ને જગ્યાએ, તો તમે શું કરો છો, તો કે એને કોઈ સંખ્યા વડે શું કરવા પડે, ગુણવા પડે. હવે 3 નો ઘડિયો બોલો જો, એમાં કેટલા વડે 15 આવે, તો કે 3 5 ને 15, તો 3 ને કેટલા વડે ગુણવાના, 5 વડે. હવે અહીંયા 5 વડે ગુણ્યા, તો ઉપર આપણે શું કરવા પડે, 5 વડે ગુણવા પડે. હવે 4 5 ને કેટલા થયા, 20, 3 5 ને 15, આ 2x ના 2x, એમને છેદ કેવા સરખા, 15 ના 15, 62 ના 62, આ માઇનસ ની નિશાની માઇનસ ની, આ 20 ના 20, એમને બરાબર 2x, એમને. આગળ સાદુરૂપ આપો, 62 માંથી 20 બાદ કરો, તો કેટલા આવશે, 42 ના છેદમાં 15 બરાબર 2x. 62 માંથી 20 બાદ કરો, તો જવાબ આવ્યો 42. હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું, તો કે કઈ નહીં, શું કરીએ, તો કે આ 2 છે અહીંયા કેવા કહેવાય, ગુણાકારમાં, આલી બાજુ આવે તો ભાંગાકારમાં, એટલે આવું થાય, આ 1 ના 1, એમ ને આ 42 ત્યાં ત્યાં, આ 15 ના 15, સાથે આ 2 હતા એ છેદમાં આવ્યા, એટલે આ ગુણાકારમાં હતા આલી બાજુ એટલે છેદમાં આવે, ત્યાં આવશે, અહીંયા હતા એ અહીંયા છેદમાં આવે ભાંગાકાર. એટલે હવે ભાંગાકાર કરો તો આવું થાય, 2 વડે એને ભાંગી શકાય, 21 કેટલા આવે, 21 ના છેદમાં 15, 21 2 42, એટલે 2 2 11. હવે વિદ્યાર્થી મિત્રો આ 21 ના છેદમાં 15 છે એના ભાગ પાડવાના, શું કરવાના, ભાગ પાડવાના, અથવા તો એ સંખ્યા છે કોઈ એક સંખ્યા વડે ભાંગી શકાતી હોય ઉપર અને નીચે, અને અથવા તો ભાગ પાડતા આવું થાય
पांच तरी एक पांच तरी पंदर तो आम कोमन शू निकलू त्रन त्रन गया तो एक्स बराबर सात न छेद पांच आरो जवाब આવીજ રીતના આપેલો હોય અથવા તો તમને અપૂર્ણાંક ની અંદર કીધું હોય મિશ્ર સંખ્યાની અંદર તો ભાગાકાર કરીને લખી નાખવાનો મિશ્ર સંખ્યામાં તમને ફેરવતા આવડે આવી રીતના પાંચ એકુ પાંચ બાદબાકી કરો વધે બે હવે મિશ્ર સંખ્યામાં ફેરવવા માટે શું કરો તો કે પાંચ ને અહીંયા છેદમાં લઈ જાઓ બે અહીંયા ઉપર આવી જાય અને એક છે અહીંયા પાંચ ની જગ્યાએ આવી જાય મતલબ કે આને શું કરવાના તો કે એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળની ઊંધી દિશામાં દરેક અંકને એક એક ડગલું ફેરવવા ના તો અહીંયા જોઈએ હવે આ પાંચ હતા એ છેદમાં વહી ગયા અહીંયા છેદમાં આવી ગયા એટલે કે અહીંયા જે છેદ હોય અહીંયા જ રહેશે અંશ એટલે કે જેટલા વડે ભાગ હલાવ્યો હોય એ પાછો ક્યાં આવી જશે અહીંયા આવી જશે અને અંશ શેષ છે વહી જે અહીંયા ઉપર આવી જાય તો જવાબ આવે એક્સ બરાબર એક પૂર્ણાંક બે ના છેદમાં પાંચ પાછળ લખો સેમી તો આપણને મળી ગયો અહીંયા જવાબ શું તો કે બે સમાન બાજુઓના માપ આપણને શોધવાના કીધા હતા તો આપણે અહીંયા લખશું કે બે સમાન બાજુઓના માપ x બરાબર એક પૂર્ણાંક બે ના છેદમાં પાંચ સેમી બરોબર છે વિદ્યાર્થી મિત્રો તો આ હતો આપણા માટે દાખલા નંબર ત્રણ એકદમ સહેલો છે એકદમ સરળ છે માત્ર તમારે શું મેળવવાનું હતું તો કે સમીકરણ જ મેળવવાનું હતું સમીકરણ મેળવતા આવડી જાય એટલે દાખલો આવડી જાય આગળ દાખલા નંબર ચાર બે સંખ્યાઓનો સરવાળો પંચાણું છે એક સંખ્યા બીજી સંખ્યા કરતા પંદર વધારે હોય તો તે સંખ્યાઓ શોધો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જેમ ઓલા લંબચોરસ ની અંદર પરિમિતિ લંબાઈ પહોળાઈ આવ્યું હતું એવી જ રીતના અહીંયા કણે આપણને આપેલું છે એક સંખ્યા બીજી સંખ્યા કરતા પંદર વધારે તો આપણે એવું કહીશું ધારો કે પહેલી સંખ્યા x છે તો બીજી સંખ્યા શું થાય તેથી બીજી સંખ્યા પહેલી સંખ્યા કરતા કેટલી વધારે છે પંદર વધારે છે તો બીજી સંખ્યા પહેલી સંખ્યા એક હતી એના કરતા પંદર વધારે એટલે વત્તા પંદર હવે આ પહેલી સંખ્યા અને બીજી સંખ્યા આ બંનેનો તમે સરવાળો કરો શું કરો સરવાળો કરો તો બંનેનો સરવાળો આપણને કેટલો આપ્યો છે પંચાણું આપ્યો છે બંને સંખ્યાનો સરવાળો કેટલો છે પંચાણું છે તો હવે બંને સંખ્યાઓનો સરવાળો એટલે એક સંખ્યા પહેલી વત્તા બીજી સંખ્યા એટલે એક્સ વધતા પંદર આ બંનેનો સરવાળો કેટલો થાય છે તો કે જવાબ પંચાણું આવે છે જવાબ પંચાણું એટલે બરાબર પંચાણું મળે છે બરોબર છે વિદ્યાર્થી મિત્રો હવે એકદમ સરળ અને સાદું શું કરવાનું આનું સાદું રૂપ આપો જે મળે જવાબ x બરાબર એટલે અહીંયા મૂકો એટલે કેટલી થઈ જાય તો કે પહેલી સંખ્યા અને અહીંયા મૂકો તો એ થઈ જાય આપણે માટેની બીજી સંખ્યા તો પહેલી અને બીજી સંખ્યા આ બંને તમને મળી જાય તો આવી જ રીતના દાખલા નંબર તમારો ચોથો એ દરેક વિદ્યાર્થીએ પોતાની જાતે તમારે પૂર્ણ કરવાનો છે
પછી દાખલા નંબર 5, દાખલા નંબર 5 એકદમ સાદો છે, બે સંખ્યાઓનો ગુણોત્તર, જો આવો ગુણોત્તર વાળું આપ્યું હોય એટલે જે સંખ્યાઓ આપેલી હોય ને એ બે સંખ્યાઓમાં 5:3 આપ્યું હોય તો અહીંયા જ આપણે સીધી એને ધારી લેવાની કે પહેલી સંખ્યા 5x બીજી સંખ્યા 3x, આવું તમારે ધારી લેવાનું રહે છે. તો જોઈએ કે બે સંખ્યાઓનો ગુણોત્તર 5:3 છે અને તેમનો તફાવત 18 હોય તો તે સંખ્યાઓ શોધો. તો આપણે શું કરીશું, ધારો કે તે બે સંખ્યાઓ, પેલી કઈ ધારી લેવાની, તો કે આપણને જે ગુણોત્તર આપ્યું હોય ને એમાંથી પેલી સંખ્યાને x લગાડી દો એટલે એ 5x વાળી પેલી સંખ્યા, અને બીજી સંખ્યા કઈ થાય 3 છે એટલે 3x છે. હવે આ બંનેનો ગુણોત્તર 5:3 તો કીધું આપણને, અને આ બંને વચ્ચેનો તફાવત આપણને કેટલો છે, 18 છે એવું આપણને કીધેલું છે. મતલબ કે બંને વચ્ચેનો તફાવત એવું કહેશું, પહેલી સંખ્યા 5x અને બીજી સંખ્યા 3x છે તે બંને વચ્ચેનો તફાવત કેટલો છે, 18 છે. મતલબ કે આ બે સંખ્યાઓ છે 5x અને 3x બંને વચ્ચેનો તફાવત એટલે બાદબાકી કેટલો છે, 18 મળે છે. હવે બાદબાકી કરો એટલે 2x બરાબર 18 જે આવે જવાબ. એ હજી તમને શું મળે છે, તો કે x મળે છે. શું મળે છે, x મળે છે. પછી હજી તમારે શું કરવાનું, અહીંયા કહેવાનું કે પહેલી સંખ્યા કેટલી હતી, તો કે 5x આપણે ધારી હતી એટલે 5 ના 5 એમ ને, x નું મૂલ્ય તમને જે મળે એ તમારે અહીંયા મૂકવાનું. એવી જ રીતના તમારે શું કરવાનું, બીજી સંખ્યા માટે કેટલું હતું, 3x, x નું જે મૂલ્ય મળે x ની જગ્યાએ મૂકો એટલે તમને અહીંયા બીજી સંખ્યા મળે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતના તમને શું મળી જાય, પહેલી અને બીજી સંખ્યા મળી રહે છે. તો દરેક વિદ્યાર્થીઓએ દાખલા નંબર 4 અને દાખલા નંબર 5 દરેક વિદ્યાર્થીએ પોતાની જાતે પૂર્ણ કરવાના છે અને ફરી વખત એક વખત આનો ગહન અભ્યાસ કરી લેવાનો છે. અસ્તુ.